ભગવાન કયા સ્વરૂપે કેવી રીતે મદદ કરે છે ને? અરે પેલા ચેક પાસ તો થવા દે ઉતાવળી. એ ખોટી આશાઓ રાખવાની કઈ જરૂર નથી, સમજ્યા? ઓળખ્યા પાખ્યા વગર તમને આમ સીધી કોઈ 100 કરોડ જેવી રકમ આપી દે એ વાતમાં માલ નહીં. આ ચેક પાસ થાય જ નહીં. અને પાસ થઈ ગયો તો? અરે ના. હવે જોજો ગમ્મત, આમ તો તમે ગમે તેટલો ઉપદેશ આપો, માણસ ઝટ થઈને ભલાઈ પર શ્રદ્ધા કરે નહીં, બીજા માણસ પર જલ્દી વિશ્વાસ મૂકે નહીં, પણ ઉપદેશને બદલે લાલચ આપો તો?